નમસ્કાર, જીએસટીવીની વિશેષ રજૂઆત યસ ડોક્ટરમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે દાનવી. મેડિકલ ટુરિઝમમાં દાયકાઓથી અગ્રેસર રહેનારા ગુજરાતમાં હવે ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટમાં પણ ખૂબ જ સારી કામગીરી થઈ રહી છે. ત્યારે ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટમાં અગ્રેસર એવી મેરેંગો સિમ્સ હોસ્પિટલ ખૂબ સારી કામગીરી કરી રહી છે. આ હોસ્પિટલમાં અત્યાર સુધી 34 હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ થયા છે અને હવે લંગ્સ ટ્રાન્સપ્લાન્ટ પણ 2 પેશન્ટની નોંધણી થઈ છે. તો નજીકના ભવિષ્યમાં મેરેંગો સિમ્સ ખાતે ગુજરાતનું પ્રથમ લંગ્સ ટ્રાન્સપ્લાન્ટ થવા જઈ રહ્યું છે. ત્યારે જીએસટીવીમાં મેરેંગો સિમ્સ હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરોની ટીમ ઉપસ્થિત છે. તો આપણી સાથે જોડાઈ ગયા છે મેરેંગો હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટર ધીરેન શાહ. He is the director, CVTC department and heart and lung transplant and also chief heart transplant surgeon છે. મેરેંગો સિમ્સ હોસ્પિટલમાં તેઓ ફરજ બજાવી રહ્યા છે અને તેઓએ અત્યાર સુધી 34 હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ પણ કરી ચૂક્યા છે. સાથે ગુજરાતમાં તેઓ પ્રથમ લંગ ટ્રાન્સપ્લાન્ટની સર્જરી કરવા પણ જઈ રહ્યા છે નજીકના ભવિષ્યમાં. આપણી સાથે બીજા ડોક્ટર જોડાઈ ગયા છે ડોક્ટર કુમુદ કુમાર ધિત્તર, આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કરેલ અને હાર્ટ અને લંગ ટ્રાન્સપ્લાન્ટ સર્જન કે જે અત્યાર સુધી દુનિયાના 4 ખંડમાં કામ કરી ચૂક્યા છે અને હાલ તેઓ બેંગ્લોરમાં સ્પર્શ હોસ્પિટલમાં ફરજ બજાવી રહ્યા છે. ત્રીજા ડોક્ટરની વાત કરીએ ડોક્ટર પ્રણવ એ મોદી. તેઓ મેરેંગો સિમ્સમાં કાર્ડિયોથ્રોસિસ સર્જન છે અને અલગ અલગ પ્રકારની લંગ્સની સર્જરી કરવી તેમની સ્પેશિયાલિટી છે. તેઓ હાલમાં VNA થી લંગ ટ્રાન્સપ્લાન્ટ સ્પેશિયલ ટ્રેનિંગ લઈને પણ આવ્યા છે અને તે બાદ અત્યારે મેરેંગો સિમ્સમાં કાર્યરત છે. આપ સર્વેનું સ્વાગત છે જીએસટીવીમાં. તો મારો સૌપ્રથમ ક્વેશ્ચન છે ડોક્ટર પ્રણવ આપને કે આ લંગ ટ્રાન્સપ્લાન્ટની જે પ્રોસેસ છે પૂરી, તો લંગ ટ્રાન્સપ્લાન્ટ કોને કરવું જરૂરી છે, કયા પેશન્ટને કરવામાં આવે છે, એના વિશે જણાવશો દર્શક મિત્રોને. દાનવીબેન, બહુ સારો પ્રશ્ન છે. જ્યારે અમે મેરેંગો સિમ્સ હોસ્પિટલમાં લંગ ટ્રાન્સપ્લાન્ટ પ્રોગ્રામ શરૂ કરવા જઈ રહ્યા છે ત્યારે આમ જનતાને એ જાણવું ખૂબ જ જરૂરી છે કે જો મને કોઈ લંગનું ઇન્ફેક્શન છે, મને કોઈ લંગ્સનો પ્રોબ્લેમ છે, તો એકચ્યુઅલી મારે કયા પ્રકારની સારવારની જરૂર છે. શું મારે ફેફસા બદલાવવા પડે? ના, એવું નથી. આજના જમાનામાં ફેફસાના જેટલા પણ રોગો મળ્યા છે, ઘણા ખરા રોગો જે છે દવાઓથી મટી શકે એમ હોય છે. લંગ ટ્રાન્સપ્લાન્ટેશન એટલે જ્યારે ફેફસું આખું બદલી કાઢવાની જે પ્રક્રિયા છે એ કોને જરૂર પડે? કે જેને ખબર છે કે હવે એ લંગ્સ માત્ર દવાઓથી સુધરી શકે એમ નથી દાનવીબેન, રાઈટ? દવાઓ લીધા પછી પણ જ્યારે એ લંગ એન્ડ સ્ટેજમાં આવી ગયું છે અને દવાઓની અસર પૂરેપૂરી થવાની નથી અને ધીરે ધીરે તો બગાડવાનું જ છે. એક સમય એવો આવશે કે જ્યારે પોતે શ્વાસ પણ નહીં લઈ શકે, ત્યારે એવા દર્દીઓ, એવા માણસો કે એમાં લંગ ટ્રાન્સપ્લાન્ટની એટલે કે ફેફસાના પ્રત્યારોપણની જરૂરત પડશે. એવા રોગો કયા? આપણે દરેક જણા નામથી જાણીએ છીએ, દમ, અસ્થમા, ન્યુમોનિયા, એવા અમુક પ્રકારના રોગો જે છે બોડીમાં, જેને આપણે સામાન્ય અમારી મેડિકલ ભાષામાં COPD કહીએ છીએ, ઇન્ટરસ્ટિશિયલ ન્યુમોનાઇટિસ કહીએ છીએ, સિસ્ટિક ફાઇબ્રોસિસ કહીએ છીએ, IPF, ILD, ભણેલા ગણેલા લોકોએ આ બધા શબ્દો સાંભળ્યા હશે. ફેફસાના આ બધા રોગો એવા છે કે જેમાં એકચ્યુઅલી છેવટે લંગ ટ્રાન્સપ્લાન્ટેશનની જરૂરત પડતી હોય છે. નો ડાઉટ ઘણા ખરા ટેસ્ટ કરવામાં આવે છે. એ દર્દીઓને કયા સ્ટેજ ઉપર એમને લંગ ટ્રાન્સપ્લાન્ટની જરૂરત પડશે એ અમે લોકો અમારી ટીમ ડિસાઇડ કરતી હોઈએ છીએ અને એ પછી આપણે નક્કી કરીએ છીએ કે એમને લંગ ટ્રાન્સપ્લાન્ટ કરવું પડશે. લંગની જ્યારે વાત હોય ત્યારે એવા ઘણા રોગો છે કે જેમાં હૃદય અને ફેફસાનું સાયમલ્ટેનિયસલી સાથે જ પ્રત્યારોપણ કરવું પડતું હોય છે, જેને હાર્ટ લંગ ટ્રાન્સપ્લાન્ટેશન કહેવાય. ઘણા ખરા હાર્ટના રોગો એવા છે કે જેમાં ફેફસા ઉપર એકદમ એવી અસર થતી હોય છે કે ફેફસા રિકવર નથી થતા. ફેફસાના રોગના કારણે હાર્ટ ઉપર એવી અસર થતી હોય છે કે જેમાં હાર્ટ રિકવર ના થઈ શકે. આવા અમુક પ્રકારના રોગો છે કે જેમાં હાર્ટ અને ફેફસું બંને બદલવા પડે. દાનવીબેન જી, ચોક્કસથી પ્રણવજી. તો આગળ ધીરેનજી હું આપની પાસે આવવા માંગીશ કે જે રીતે ગુજરાતમાં પ્રથમ અત્યારે લંગ ટ્રાન્સપ્લાન્ટ જે છે કરવામાં આવવાનું છે ભવિષ્યમાં, નજીકના ભવિષ્યમાં, તો આ જે પહેલ જે શરૂઆત થવાની છે આના વિશે દર્શકોને માહિતગાર કરાવશો કે આ છે શું અને એની શરૂઆત કરવાનો વિચાર ક્યાંથી આવ્યો? દાનવીબેન, બહુ પર્ટિનન્ટ ક્વેશ્ચન છે, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે અને બધા દર્શક મિત્રોને બધાને ખ્યાલ જ છે કે મેરેંગો સિમ્સમાં સૌથી પહેલું હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ આપણે 5 વર્ષ પહેલાં કર્યું હતું, જે ગુજરાતનું પહેલું હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ હતું અને અત્યાર સુધી આપણે 34 હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ સિમ્સમાં કરી ચૂક્યા છીએ. હવે લંગ ટ્રાન્સપ્લાન્ટ ઇઝ ધ સેકન્ડ સ્ટેપ ઓર સેકન્ડ સ્ટેજ. નોર્મલી લંગ ટ્રાન્સપ્લાન્ટ એક થોડું કોમ્પ્લિકેટેડ પ્રોસિજર છે અને આફ્ટર કેર એની વધારે હોય છે એટલા માટે. એટલે નોર્મલી હાર્ટ ટ્રાન્સપ્લાન્ટેશન પ્રોગ્રામ તમારો સારો ચાલે એના પછી તમે નેક્સ્ટ સ્ટેજમાં જતા હો છો, દેટ ઇઝ ધ lung transplantation program. Now the heart transplantation program being mature program,
સો વી ડિસાઇડેડ કે હવે વી શુડ વેન્ચર ઇન્ટુ લંગ ટ્રાન્સપ્લાન્ટેશન. અને કોવિડ પછી તમે જોયા હશે કે ઘણા બધા પેશન્ટોને લંગ ટ્રાન્સપ્લાન્ટની જરૂર પડી છે અને ઘણા બધા પેશન્ટોને એનો ફાયદો થયો છે. અને એના કારણે એની જે આપણે જ્ઞાન હોય અથવા જે એની વિશેની જે વિચારધારા છે એ લોકોમાં બદલાઈ છે. પહેલાં એવું કહેવાતું હતું કે હાર્ટ અને લંગ ટ્રાન્સપ્લાન્ટ તો કરાય જ નહીં, રિઝલ્ટ્સ બહુ ખરાબ છે. પણ હવે લોકોને વિશ્વાસ બેસી ગયો છે કે હાર્ટ અને લંગ ટ્રાન્સપ્લાન્ટેશન કરવાથી ફાયદો થતો હોય છે અને એક સારી પ્રકારની જિંદગી મળી શકતી હોય છે. એટલે અત્યારે મરિંગો સિમ્સમાં અમારું પ્લેટફોર્મ રેડી છે, અમારી પાસે બધી જ સુવિધાઓ રેડી છે. એટલે હવે અમે લોકો એ લંગ ટ્રાન્સપ્લાન્ટ ચાલુ કરવાના છીએ. અને સાથે સાથે અમે લોકોએ હવે એક ટાઈઅપ બી કર્યું છે વિથ ડૉક્ટર કુમુદ દિતલ, જે અમારી સાથે છે, હુ ઇઝ ઇન્ટરનેશનલી રેનાઉન્ડ હાર્ટ એન્ડ લંગ ટ્રાન્સપ્લાન્ટ સર્જન છે, જેમણે 1000થી વધારે બી લંગ ટ્રાન્સપ્લાન્ટનું એમને અનુભવ છે, જેની સાથે અમે ટાઈઅપ કરી અને આ પ્રોગ્રામને એક સીધો જ સેકન્ડ સ્ટેજ ઉપર લાવીશું, જેનાથી પેશન્ટોને અને સમાજને એનો તરત ફાયદો મળી શકે. એટલે ઇટ ઇઝ ફોર્ચ્યુનેટ દેટ we are going to work together and create a good outcomes for the patient. Yeah. So, Dr. Kumud Dhital, I would like to ask you, why are you choosing Gujarat for all this stuff? Like, For a lot of reasons. I think the constellations are right now for Gujarat. So let me just explain them a little bit. One is the fact that you already have a very good heart transplant program, the only one in Gujarat, which is increasing in its ability to have excellent outcomes, and volume is increasing as the years go by under Dhiren's leadership at SIMS. So there already is infrastructure there. The second thing is that a unit like this could have easily decided to start lung transplantation on the back of a heart transplant program. But I think it was exceedingly mature of the SIMS team to actually look for expertise in lung transplantation specifically, to try and bring them in a collaborative fashion to help upskill their local output for thoracic transplantation. And so we made this tie-up between SIMS Marengo and Sparsh Hospital in Bangalore, so that we, as the experts in lung transplantation, can come in as a team whenever this is required, to the point where hopefully this can happen automatically within the hospital with the local team eventually. And why Gujarat? Well, Gujarat has become really #1 in organ donation. And so we need to leverage that very kind and altruistic donation, ideally for those organs to be utilized first, and then to be utilized for the local people instead of the organs being exported out. And that requires many people to understand lung failure and an appropriate referral pathway. The other thing is the government, I notice, has also put aside money to support lung transplant recipients. And you also have an extra maturity in there being available in aeromedical services for the transplantation and medical support in general in Gujarat. So I see lung transplantation as just an added specialist service within SIMS for a thoracic transplant program. But I should also point out for Gujarat, the increasing numbers of donations for me signify a far greater worth of community, of inter-community relationship. It tells you the maturity of a community when the donations goes up, because people are feeling much more together. And that's a wonderful sign to see in Gujarat. yeah, Dr. Dhital, I would like to ask you that what are the hurdles comes in the way of a lung transplant, and what should people take care of the things like? So the hurdles start right at the beginning when you think about having a program. And that starts with infrastructure, with having appropriate expertise, equipment, and then comes the whole issue of having a pathway whereby the physicians know when to refer the patients in a timely fashion. Because the way to mitigate risk and poor outcome is to have a timely referral. So not too late. When patients are too sick, it costs a lot more money, and they have to spend a lot more time in hospital with potentially poorer outcomes. Then there's a whole issue of matching donors and recipient. So the biggest hurdle in heart and lung transplantation is actually in the matching phase, is to do with power for the heart and size of the lungs for lung transplantation. So liver and kidneys, you can pretty much do it between different individuals of different sizes. We can't do that.
The heart's got to power the body, and the lungs have to fit inside that space. Then there are a whole lot of other matching that we do, which are relevant to all organs. But for lung transplant, it is at the time of surgery itself. And in surgery, a bit more than hearts, there's some delicate nerves and other important tissues that need to be absolutely preserved. Otherwise, the patients will have a lot more complications post-operatively. And that requires experience in having done a lot of lung resections and transplanted itself. Also recognizing what incision you're going to make on certain individuals, whether you need to have heart-lung bypass machine or ECMO support or not. And then to have finally the key people that are necessary in the intensive care unit who understand the physiology of a post-transplant lung. And then finally, in regard to the post-operative care and beyond discharge, is one of having the transplant pulmonologist who understands immunology and lung transplantation. And I should point out that discharge from hospital itself is not a success, because the patient must live longer than they would have lived had we not operated on them. And so that's the time of success. And that requires very constant surveillance throughout life, because these patients are on lifelong immunosuppression. And there are many other side effects, not just of the drugs they have to take, but also consequences of chronic rejection that needs absolute surveillance to keep them alive for what we call survivorship into medium and long term. And so these patients then do very well. Right. So next હું પ્રણવજી આપને પૂછવા માંગીશ, લંગ ટ્રાન્સપ્લાન્ટની ટેકનિકાલિટી શું હોય છે એના વિશે દર્શક મિત્રોને જણાવશો. દાનવીબેન, તમે જે અમને આ પ્રશ્ન પૂછો છો અને એ તમારા માટે જેટલું સિમ્પલ છે એટલું જ અમારા માટે ઓપરેશન ટેબલ ઉપર એ ઓપરેશન કરવું સિમ્પલ હોય છે. લંગ ટ્રાન્સપ્લાન્ટ પ્રોસિજરની ટેકનિકાલિટી ક્યાં છે? એ કોઈ 1, 2 કે 3 માણસથી થતી સર્જરી કે પ્રોસિજર નથી. એમાં એક બહુ મોટી ટીમની જરૂરત હોય છે, અને મોટી ટીમ એટલે 10-15 માણસો હોય. ખાલી સર્જન ના હોય, સર્જનની સાથે પલ્મોનોલોજિસ્ટ હોય, એનેસ્થેશિયોલોજિસ્ટ હોય, મશીન ચલાવવાવાળા માણસો હોય, આખી બધી જ વસ્તુને કોઓર્ડિનેટ કરે એવા માણસો હોય. કુલ મળીને 10-15 માણસો જ્યારે ભેગા મળીને સાથે કામ કરે ત્યારે એક સક્સેસફુલ લંગ ટ્રાન્સપ્લાન્ટ થતું હોય છે. લંગ ટ્રાન્સપ્લાન્ટની શરૂઆત ક્યાંથી થાય? જ્યારે કોઈક દર્દી કોઈક હોસ્પિટલમાં દાખલ છે અને બ્રેન ડેડ થઈ ગયો છે, અથવા તો બ્રેન ડેડ થવાની અણી ઉપર છે, ગુડવિલમાં એમના સગા જ્યારે નક્કી કરે છે કે અમારે અમારા દર્દીના ફેફસાનું ડોનેશન કરવું છે, ત્યારે જે કોઓર્ડિનેશનની જરૂરત પડતી હોય છે, એમને સમજાવવાની જરૂરત પડતી હોય છે, આઈસીયુમાં એ રહેલા દર્દીને જ્યારે મેનેજ કરવાનો હોય છે, સોશિયલી, સાયકોલોજીકલી બધી જ રીતે જ્યારે એને સપોર્ટ કરવાનો હોય, અને પછી જ્યારે એના ફેફસા ત્યાંથી કાઢીને જે હોસ્પિટલમાં ટ્રાન્સપ્લાન્ટ કરવાનું છે ત્યાં લાવવામાં આવે, એ આખી પ્રોસેસ, અને જ્યારે દર્દીનું ઓપરેશન થઈને એ જ્યારે આઈસીયુમાં શિફ્ટ કરવામાં આવે, આખી પ્રોસેસ જ્યારે ચાલુ થાય, લગભગ 24 કલાકનો ગાળો જાય છે. કોઈ 1 કે 2 માણસથી આ 24 કલાક નોનસ્ટોપ કામ કરવું પોસિબલ નથી. આ એની ટેકનિકાલિટી છે. કઈ રીતે ફેફસા કાઢવામાં આવે છે, કઈ રીતે ઓપરેશન કરવામાં આવે, કદાચ આપણને લોકોને ખબર ના પડે, પણ સામાન્ય રીતે આ બધી જ વસ્તુ ઇમરજન્સીમાં થતી વસ્તુ છે. બધા જ કામ પડતા મૂકીને એકમાત્ર દર્દીનું ફેફસું કાઢીને એકદમ ઇમરજન્સીમાં ગવર્મેન્ટના ટ્રાફિક પોલીસના સપોર્ટથી અમારી હોસ્પિટલમાં લઈને આવવું, અને પછી જ્યારે 1 બાય 1 ઓવરનાઇટ બંને બાજુના ફેફસા બદલી કાઢવા, આ એની ટેકનિકાલિટી છે. બધા માણસોને ભેગા મળીને સક્સેસફુલી કામ પાર પાડવું, આ લંગ ટ્રાન્સપ્લાન્ટની ટેકનિકાલિટી છે. ચોક્કસથી. વેલ, આગળ પણ આપણે લંગ ટ્રાન્સપ્લાન્ટને લઈને ચર્ચા કરીશું. આપ ત્રણેયની સાથે આપ જોડાયેલા રહેજો અમારી સાથે. તો આ સાથે હાલ સમય છે વિરામનો. આપ જોતા રહો જીએસટીવી. આપણી સાથે મેરેંગો સિમ્સ હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટર જોડાઈ ગયા છે. આપ સર્વેનું સ્વાગત છે જીએસટીવીમાં. સો ડોક્ટર Dhital, I would like to ask you, what is the all-over result of lung transplant? Tell us about it. Sure. So post-lung transplant, there are two responsibilities we have foremost. One is to make sure the recipient stays as long as possible, and the other one is that the donated graft, the donated lung, also stays alive as long as possible. So the world figures as they stand now is that at 1 year, 85 to 90% of patients should be alive after lung transplantation.
And at about 3 years, more than 70%, almost 75%. At 5 years, of around 65%, and 10 years, about 40%. The most important period is the first year after lung transplantation, which is most at risk for infection and rejection. And therefore, if you survive, if the patient survives the first year, then those figures I've told you go up by about 10% after that first year. Now, it's not just about survival, it's also about quality of life. And as long as the patient has been referred on time, then, and if the donor-recipient match has been made appropriately, and they have had a fairly normal course through the hospital and discharge, then the process of surveillance and close scrutiny of the health of the recipient will ensure very good quality of life, where majority of patients can return to work, pay their taxes, look after their families, and contribute to society, with very few of them being, in the first few years, having to have repeat hospital admissions. And so the results are very good, and they continue to improve as we learn better ways of trying to control the rejection part, which is why these patients required lifelong immunosuppression therapy. Yeah. So next હું ધીરેનજી આપને પૂછવા માંગીશ કે જે પેશન્ટનું લંગ ટ્રાન્સફર આવનારા સમયમાં કરવાનું છે જે ટ્રાન્સપ્લાન્ટ, સો એ પેશન્ટની હાલની કન્ડિશન કેવી છે એના વિશે જણાવશો દર્શક મિત્રોને. અત્યારે છે ને આપણે 2 પેશન્ટ એનરોલ કરેલા છે લંગ ટ્રાન્સપ્લાન્ટ માટે. એમાંનું એક જે પેશન્ટ છે એ 21 વર્ષનો છે, યંગ છોકરો છે કે જેને જન્મજાત હૃદયની તકલીફ હતી. હૃદયની અંદર કાણું હતું, જે બચપનમાં નોર્મલી 1 કે 2 વર્ષની ઉંમરમાં બંધ કરાવી દેવું જોઈએ, એ ના થઈ શક્યું કોઈ કારણસર. એના કારણે અત્યારે હવે હૃદય અને ફેફસા બંને ખરાબ થઈ ગયા છે. એને આપણે કહેવાય એસેન મેંગર સિન્ડ્રોમ કહેવાય. એટલે એસેન મેંગર સિન્ડ્રોમ જ્યારે થાય ત્યારે હૃદય વ્યક્તિ આખું ભૂરું પડી જાય, શ્વાસ લેવામાં તકલીફ પડી શકે, થોડું બી કામ ના કરી શકે, અને ઓવરઓલ એનો શરીરનો વિકાસ જે હોય એ ઓછો થઈ જાય. તો એ પેશન્ટ અત્યારે આમ હરતો ફરતો છે, પણ ઓવરઓલ એની ઓક્સિજન જે માત્રા જે નોર્મલી 100 હોવી જોઈએ એ 57-58ની આસપાસ જ રહે છે. એનું વજન અત્યારે ખાલી 38 કિલો જ વજન છે, ભલે 21 વર્ષનો છે છતાં બી. એટલે ઓવરઓલ એનો વિકાસ ઓછો થયો છે. અને આ પેશન્ટમાં જો આપણે કશું જ ના કરીએ તો ઓવરઓલ આ પેશન્ટોની લાઈફ 5-10 વર્ષથી વધારે હવે ના હોય. એટલે એ પેશન્ટને એક ક્વોલિટી ઓફ લાઈફ આપવા માટે આપણે એને હૃદય અને ફેફસા બંને બદલી નાખવાનો પ્લાન છે. એટલે એને જે કોમ્બો આપણે હાર્ટ એન્ડ લંગ ટ્રાન્સપ્લાન્ટેશન કહીએ એ કરવાનો પ્લાન છે. અને જે બીજું પેશન્ટ છે એ બીજું પેશન્ટ છે જેને આઈએલડી છે. આઈએલડી એટલે બેન છે કે જેના બંને ફેફસા ખરાબ થઈ ગયા છે અને ખાસા ડેમેજ થઈ ગયા છે. છેલ્લા લગભગ 5 વર્ષથી ટ્રીટમેન્ટ ઉપર ચાલી રહ્યા છે અને અત્યારે એમને ઓવરઓલ કન્ટિન્યુઅસ ઓક્સિજનની જરૂર પડી રહી છે. અને ઇવન એ વ્યક્તિ જ્યારે બાથરૂમમાંથી બહાર આવે છે કે કંઈક બી નાનું કામ કરે છે, શ્વાસ ચડી જાય છે અને ઓક્સિજનની માત્રા એની સીધી 50 થી 60 થઈ જાય છે. એટલે કન્ટિન્યુઅસ 4 થી 5 લીટર 10 લીટરની ઓક્સિજનની જરૂર પડતી હોય છે એવી વ્યક્તિ છે. એટલે એને આપણે લંગ ટ્રાન્સપ્લાન્ટ કરવાનો પ્લાન છે કે જેમાં બંને સાઈડના ફેફસા જે ખરાબ થઈ ગયા છે એ બંને ફેફસા આપણે બદલી અને નવા ફેફસાનું પ્રત્યારોપણ કરવાનું પ્લાન કરી રહ્યા છીએ. જી ડોક્ટર પ્રણવ, જે રીતે ડોક્ટર ધીરેને જણાવ્યું કે એક પેશન્ટ જે છે જેમને હૃદય અને ફેફસા આઈ થિંક બંને બદલવાના છે, સો તમને પૂછવા માંગીશ કે જે લંગ ટ્રાન્સપ્લાન્ટ કર્યા પહેલાની જે કોઈ નિદાન એવું કોઈ કરી શકાય કે પછી લંગ ટ્રાન્સપ્લાન્ટ કરવાનું છે ત્યારે એક ફેફસો બદલવો કે પછી 2 ફેફસા કે પછી હૃદય અને ફેફસો બંને બદલવું છે, એનો નિર્ણય કેવી રીતે લો છો આપ? અત્યાર સુધીના આપણા ડિસ્કશન પછી એ વસ્તુ તો ક્લિયર થઈ ગઈ છે કે જ્યારે ફેફસામાં એવી કોઈ ડેમેજ થઈ ગઈ છે કે જે હવે રિકવર નથી થવાની. જરૂરી નથી કે દર્દી ખરાબ જ હોય, દર્દી હરતું ફરતું છે, સારું છે, દવાઓ લે છે, ધેટ્સ ફાઇન. પણ જ્યારે ખબર છે કે હવે માત્ર દવાઓથી ચાલવાનું નથી, આવનારા થોડા સમયમાં કાં તો થોડા મહિનામાં કે થોડા 1-2 વર્ષમાં એવું લાગે કે હવે દર્દી વધારે લાંબુ નહીં ચાલી શકે, હવે ઓક્સિજનની જરૂરિયાત પણ એની વધવાની છે, એટલે ધેટ મીન્સ કે એને હવે ફેફસાના ટ્રાન્સપ્લાન્ટની જરૂરત પડવાની છે. મિનિંગ શું થયો કે એના બંને ફેફસા ખરાબ છે. માણસના શરીરમાં જેમ 2 કિડની છે, એક કિડની ખરાબ હોય અને એક કિડની સારી હોય તો માણસ નોર્મલ જીવી શકે, એક કિડની આખા બોડીનું કામ નોર્મલી કરી શકે. ફેફસામાં પણ એવું છે, બેમાંથી એક ફેફસું ખરાબ હોય અને એક બિલકુલ સારું નોર્મલ હોય તો માણસને કોઈ તકલીફ ના પડે, માત્ર એક ફેફસું કાઢી નાખો, બીજા ફેફસા પર નોર્મલ જીવી શકશે.
પણ જ્યારે ફેફસું બદલવાની વાત છે ધેટ મીન્સ કે બંને ફેફસા ખરાબ જ છે. એટલે મેજોરિટી ઓફ ધ ટાઈમ, મોટા ભાગના દર્દીઓમાં 95% ઓફ ધ ટાઈમ્સ વર્લ્ડ વાઇડ જેટલા પણ દાખલા તરીકે 100 લંગના ટ્રાન્સપ્લાન્ટ થતા હોય તો 95 લંગ ટ્રાન્સપ્લાન્ટ એવા છે કે જેમાં સાયમલ્ટેનિયસલી બંને ફેફસાને જ બદલવાની વાત હોય છે. પણ અમુક દમ જેવા અમુક રોગો છે, પછી વેસ્ટર્ન કન્ટ્રીઝમાં સિસ્ટિક IPF નામના અમુક રોગો છે કે જેમાં એક ફેફસું વધારે ખરાબ હોય, બીજું ફેફસું બોર્ડર લાઇન ખરાબ હોય, તો હા, એવા 5% કેસીસ છે કે જેમાં એક ફેફસું બદલીએ અને આપણે પેશન્ટને સારી વધારે લાંબી લાઈફ આપી શકતા હોઈએ છીએ. કયા દર્દીને એક ફેફસું બદલવું, કયા દર્દીને 2 ફેફસા બદલવા, એના સર્ટેન ટેસ્ટ છે. તમે જે પ્રશ્ન પૂછ્યો ને કે લંગ ટ્રાન્સપ્લાન્ટ કરતા પહેલા કયું નિદાન કરવામાં આવે, આ એ જ ડિસાઈડ કરવાની વાત છે કે દર્દીને પહેલામાં પહેલું લંગ ટ્રાન્સપ્લાન્ટ કરવાની જરૂરત છે કે નહીં. જરૂરત છે તો એક બદલવું પડે એવું છે કે 2 બદલવા પડે એવા છે, કે પછી હાર્ટ ને લંગ બંને બદલવા પડે એવા છે. ઘણા બેઝિક ટેસ્ટ છે. દાખલા તરીકે જેમ આપણે નોર્મલ હરતા ફરતા હોય અમે દર્દીને પૂછતા હોઈએ છીએ કે ભાઈ તમે કેટલું ચાલી શકો છો, કેટલું ઘરનું કામ કરી શકો છો, તમે સીડી ચડ ઉતર કરી શકો છો કે નહીં. એનું સ્પેશિયલાઇઝ મશીન હોય અમારી પાસે હોસ્પિટલમાં કે જેના પર અમે 6 મિનિટ ચાલવાની એમને ટ્રેનિંગ આપીએ અને એના પેરામીટર્સ પરથી અમને આઈડિયા આવે કે આમના લંગની કેપેસિટી કેટલી છે. પલ્મોનરી ફંક્શન ટેસ્ટ હોય જેના પરથી અમને આઈડિયા આવે કે આના લંગની કેપેસિટી કેટલી છે, આ કેટલું વધારે લાંબુ જીવી શકશે અને કેટલા સમયમાં ફેફસા બદલવાની જરૂર પડશે કે નહીં પડે. CT સ્કેન છે, 2D ઇકો છે, એવા વધારે સ્પેશિયલ ટેસ્ટ, આ બધા ટેસ્ટ પછી એક એક કરીને કરવામાં આવે જ છે. એકચ્યુઅલ લંગ ટ્રાન્સપ્લાન્ટેશન કરવાનું હોય એ પહેલાં તો ઘણા બધા ટેસ્ટ કરવાના હોય છે, જે 40 થી 50 ટેસ્ટ હોય છે. પણ આ જે મેં તમને વાત કરી સામાન્ય માણસને ખબર પડે એવા બેઝિક ટેસ્ટની વાત છે કે જે કોઈ પણ માણસ કોઈ પણ જગ્યાએ કરાવી શકે અને ખબર પડી જાય કે આપણે ફેફસું બદલવાનું છે કે નહીં. પણ હા, 95% ઓફ ધ ટાઈમ બંને ફેફસા બદલવા પડે. 5% કેસમાં એવું બની શકે કે એક જ ફેફસું બદલવું પડે. ફેફસું એક બદલવું પડે કે 2 બદલવા પડે, એનાથી સર્જરી નાની કે મોટી નથી થતી. સર્જરી મોટી જ છે અને બંનેના જે મેનેજમેન્ટ પ્રોટોકોલ છે બધા જ સેમ છે. હાર્ટ અને ફેફસા કોને બદલવા પડે તો હમણાં ધીરેનભાઈ બહુ જ સાચી વાત કરી કે એવા એક દર્દી છે કે જેને જન્મજાત હૃદયમાં કાણું છે, કોઈ કારણસર ટ્રીટમેન્ટ લઈ શક્યા નથી અને હવે ફેફસાની નળીનું પ્રેશર એક લેવલથી એટલું વધારે થઈ ગયું છે કે હૃદયનું ઓપરેશન કરીને ફેફસા રિકવર થાય એવા નથી અને ફેફસાનું કે દવા કરવા જઈએ તો હૃદય રિકવર થાય એવું નથી. આવા કેસીસ છે કે જેમાં ફેફસા અને હૃદય બંને બદલવા પડે અને એ જ એકમાત્ર એમની જીવાદોરી છે. જી જી ચોક્કસથી ડોક્ટર પ્રણવ. તો આગળ પણ આપણે ચર્ચા કરીશું આપની સાથે લંગ ટ્રાન્સપ્લાન્ટને લઈને. અત્યારે હાલ આપ અમારી સાથે જોડાયેલા રહેજો. તો હાલ સમય છે વિરામનો. આપ જોતા રહો. તો આપણી સાથે મેરેંગો સિમ્સ હોસ્પિટલના નિષ્ણાંત તબીબ જોડાયા છે. આપ ત્રણેયનું સ્વાગત છે GSTVમાં. તો ડોક્ટર ધીરેન, હું આપને પૂછવા માંગીશ કે આ સમગ્ર જે પ્રોસેસ થઈ લંગ ટ્રાન્સપ્લાન્ટને લઈને, તો લંગ ટ્રાન્સપ્લાન્ટ થયા પછી પેશન્ટે શું તકેદારી રાખવી જોઈએ અને કાળજી રાખવી જોઈએ? બહુ સરસ પ્રશ્ન છે. અરે નોર્મલી કેવું હોય કે લોકોને બધાને એવું જ હોય છે કે લંગ ટ્રાન્સપ્લાન્ટ કરાવી લીધું પછીની જિંદગી બહુ ખરાબ, બહુ ધ્યાન રાખવું પડતું હોય છે અને બહુ અતિશય રિઝલ્ટ સારા નથી. તો તમને કહેવા માંગીશ કે લંગ ટ્રાન્સપ્લાન્ટ કરાયા પછી પહેલું વર્ષ બહુ મહત્વનું હોય છે, જેમાં ઇન્ફેક્શન અને રિજેક્શનના ચાન્સીસ સૌથી વધારે હોય છે. જો એ એક વર્ષમાં આપણે કાળજી રાખી દવાઓ વ્યવસ્થિત લઈએ, હોસ્પિટલમાં રેગ્યુલર ફોલોઅપ કરાવતા રહીએ અને એની જે તપાસ કરાવવાની હોય છે એ બધું કરાવતા રહીએ તો ડેફિનેટલી ઓવરઓલ આઉટકમ્સ બહુ સારા હોય છે. નોર્મલી ટ્રાન્સપ્લાન્ટ કરાયા પછી પહેલો 3 મહિના પેશન્ટને અમે આઇસોલેશનમાં રાખતા હોઈએ છીએ. ઘરે જ રહેવાનું હોય, પણ એક આઇસોલેશનમાં કે જેમાં કોઈની સાથે બહુ ઇન્ટરેક્શન કરવાનું નહીં, ઘરમાં કોઈ 1 કે 2 જણ જ રહેતા હોય એ રીતે અમે રાખતા હોઈએ છીએ. 3 મહિના પૂરા થઈ જાય પછી નોર્મલી પેશન્ટને અમે ઘરની અંદર હરફર કરવાનું અમે એલાઉ કરતા હોઈએ છીએ કે જેનાથી અગેન ઇન્ફેક્શન ઇઝ ધ મેઇન ઇશ્યુ. 6 મહિના થઈ જાય પછી નોર્મલી પેશન્ટને અમે એડવાઇસ કરતા હોઈએ છીએ કે તમે બાય કારમાં ક્યાંક માર્કેટમાં જવું હોય કે એ રીતે જવું હોય, બટ અગેન યુ કેન બી સિટિંગ ઓનલી ઇન ધ કાર. તમે બહુ ક્રાઉડેડ પોઝિશન પ્લેસીસમાં ના જઈ શકો. અને 1 વર્ષ કમ્પ્લીટ થઈ જાય જે કોઈ તકલીફ નથી તમે પછી યુ કેન રિઝ્યુમ યોર નોર્મલ લાઈફ. હવે નોર્મલ લાઈફમાં તમે યુ કેન ગો ટુ યોર વર્ક ઓફિસ ઓલ્સો, યુ કેન ગો ટુ યોર તમારી દુકાને બી જઈ શકો, બધું રૂટીન કામ બી તમે કરી શકો. પણ 2-3 વસ્તુની કાળજી રાખવી પડે કે તમારે માસ્ક
બને ત્યાં સુધી પહેરી રાખવો. હાથનું સેનિટાઇઝેશન, કોવિડ પછી બધા જ લોકોને ખ્યાલ છે કે માસ્ક અને હાથનું સેનિટાઇઝેશન કેટલું ઇમ્પોર્ટન્ટ છે. એ બે વસ્તુનું ધ્યાન રાખો તો નોર્મલી એક નોર્મલ જિંદગી જીવી શકે. આપણે કહી શકીએ કે પ્રોડક્ટિવ લાઈફ તમે એક જીવી શકો છો. એટલે લંગ ટ્રાન્સપ્લાન્ટ કરવાનો પર્પસ જ એ છે કે એક તમને એક સારી ક્વોલિટીની એક લાઈફ આપી શકીએ. જો બેડ રિડન જ કરવાનું હોય અને પેશન્ટને ઘરમાં જ રાખવાનું હોય તો લંગ ટ્રાન્સપ્લાન્ટ કરવાનો કોઈ મતલબ નથી. બીજી વેરી ઇમ્પોર્ટન્ટ વસ્તુ તમને કહેવા માંગીશ કે લંગ ટ્રાન્સપ્લાન્ટ એ ખાલી ઓપરેશન નથી, એ આખો પ્રોસેસ છે કે જેમાં ઓપરેશનની સાથે સાથે જિંદગીભરની કેર રાખવી, જિંદગીભર મેડિસિન્સ લેવાની, જિંદગીભર તમારે તપાસ કરાવતા રહેવાનું, જિંદગીભર તમારે ડૉક્ટરોની સાથે રહેવાનું, એમને બતાવતા રહેવાનું. આ બધી જ વસ્તુઓ તમે જો સમયસર કરતા રહો તો તમારા લોંગ ટર્મ આઉટકમ્સ સારા મળે. આમાં કોઈ બી જગ્યા ઉપર ચૂક થઈ ગઈ, સપોઝ તમે દવા લેવાનું ભૂલી ગયા કે અમુક તપાસ કરાવવાનું ભૂલી ગયા કે તમે બાયોપ્સી કરાવવાનું ભૂલી ગયા તો એના આઉટકમ્સ ઘણીવાર ખરાબ આવી શકતા હોય છે. એટલે આ જો પ્રોસેસીસ તમે અથવા પ્રોટોકોલ્સ તમે મેન્ટેન કરો દેન ઓવરઓલ લોંગ ટર્મ આઉટકમ્સ આર ગુડ. અને એટલું કહી શકું કે જે માણસ કદાચ 1 વર્ષ કે 6 મહિના બી નહોતો જીવવાનો એને આપણે એક દસકાની જિંદગી કે 2 દસકાની જિંદગી આપવાની વાત કરીએ છીએ. દેટ ઇટસેલ્ફ ઇઝ ધ બિગેસ્ટ અચીવમેન્ટ ઇન ધ ફિલ્ડ ઓફ ટ્રાન્સપ્લાન્ટેશન. એક લંગ ટ્રાન્સપ્લાન્ટ કર્યા પછી કે હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ કર્યા પછી આપણે એને 10 કે 2 દસકાની જિંદગી એક પ્રોડક્ટિવ લાઈફ આપી શકીએ છીએ. જી, સો નેક્સ્ટ ડોક્ટર દિતલ, હું આપને પૂછવા માંગીશ, વોટ ઇઝ ધ ફ્યુચર ઓફ લંગ ટ્રાન્સપ્લાન્ટ ઇન ઇન્ડિયા? Well, future of lung transplant in India could be very, very rosy. But to get there, we need to do a lot of things first. So principally, we first need to understand that advanced lung failure is an entity in its own right that needs to be managed by expert pulmonary physicians. And then we need to increase our awareness, as is happening very well in Gujarat, in terms of donation services. We can't do the transplant without the donations. We also have to look ahead in terms of how, well, it's not just a matter of doing numbers. It's also a matter of doing the numbers but well, and to try and guarantee a far better medium to long-term survival. And that now might mean having to use special machines of perfusing the donor lung before you transplant, and of course better medical therapies. My own feeling is that if you look at the numbers and demographics in India, currently we're not even doing 200 lung transplants a year. But if you were to do, let's say, the similar rate per million population as the UK or the United States, you'd be having to do somewhere between 10 and 16,000 lung transplants a year. Even if you assume, because of the costs and so on, you can only manage 20% of those, you know, we should be targeting at least 2,000 to 3,000 a year. And I hope that over the next 5 years, we're going to see not 100, 150, but at least 500 lung transplants occurring per annum in India in dedicated centers, thoracic transplant centers, that have the high volume to also then take the risk of doing innovative strategies to make sure the patients live as long as possible. So we can do older patients, we can do older donors, and we can do sicker donors that normally get turned down, that we can repair and resuscitate out of the body in machines that are already available, and then transplant them to the recipients to try and stop the recipients dying on the wait list, because we're always waiting for everything to align themselves. So the volume, as it rises, will inevitably mean that better work is done. And if you do more, you can train, you can teach, and you can innovate and bring in new ideas to improve the volume of lung transplant done in India to the point where India becomes a major global center and renowned place for thoracic transplantation. Yeah, definitely. So, Dr. Pranav, તમને પૂછવા માંગીશું કે લંગ ટ્રાન્સપ્લાન્ટ જે આ પૂરું જે પ્રોસેસ આપણે કરીએ છીએ, પણ લંગ ટ્રાન્સપ્લાન્ટના રિઝલ્ટ સારા મળે એના માટે શું જરૂરી છે? લંગ ટ્રાન્સપ્લાન્ટના રિઝલ્ટ્સ મુખ્ય મુદ્દો. જ્યારે દર્દીને અમે કોઈ પણ ઓપરેશન વિશે સમજાવીએ ત્યારે મને સારું તો થઈ જશે ને, ગેરંટી શું? આ પહેલો પ્રશ્ન આવીને ઊભો રહે. જ્યારે આટલા બધા રૂપિયા ખર્ચીને આટલું બધું જોખમ લઈને જ્યારે લંગ ટ્રાન્સપ્લાન્ટ જેવી મેજર સર્જરી કરતા હોઈએ ત્યારે એકદમ વ્યાજબી પ્રશ્ન છે કે સારું રિઝલ્ટ તો મળશે ને. તો સારું રિઝલ્ટ ક્યારે મળે?
જ્યારે કોઈ રોગ થાય છે, તમે કોઈ ડોક્ટર પાસે જાઓ છો, તમને ખબર પડે છે ફેફસાની બીમારી છે, તમને દવા અપાય છે ને તમને થોડું સારું થઈ જાય છે. થોડા સમય પછી તમને એવી ખબર પડે છે કે મને ફેફસાનો એક એવો રોગ છે કે જેનો ફર્ધર કોઈ ઈલાજ શક્ય નથી, જેમાં એ જડમૂળમાંથી મટે એવો નથી, ખાલી એક જ ઈલાજ છે કે જેમાં ફેફસું બદલવાની જરૂરત છે. તો ક્યારે થાય? જ્યારે તમે બેસ્ટ તમારી તબિયતમાં છો ત્યારે એ જો ઓપરેશન કરવામાં આવે તો એમાં તમને સારામાં સારું રિઝલ્ટ મળે. તમે દવા લીધી, તમને સારું થયું, પછી 3 મહિના સારું રહ્યું, પછી વળી પાછી તબિયત બગડી, દાખલ થયા, અઠવાડિયા માટે દાખલ થયા હોસ્પિટલમાં, દવાઓ લીધી, વળી પાછું સારું થઈ ગયું. આ બધી એક નિશાનીઓ છે કે હવે તમને વહેલામાં વહેલી તકે ટ્રાન્સપ્લાન્ટ કરાવવાની જરૂરત છે. એમાં જો તમે દર વખતે એવો વિચાર કરો કે ના હવે મને સારું થઈ ગયું, દવાથી સારું છે, લેટ અસ વેઇટ એન્ડ વોચ, હજી થોડો સમય કાઢી નાખીએ, અને પછી એક સ્ટેજ એવું આવે છે કે જ્યારે દર્દીની તબિયત, એનું આખું બોડી એટલી હદે નબળું પડી જાય છે કે અમારે જ્યારે ફેફસાનું ટ્રાન્સપ્લાન્ટ કરવું હોય ત્યારે એનું જોઈએ એવું રિઝલ્ટ ના મળે. ફેફસાનું ટ્રાન્સપ્લાન્ટ કરવું એટલે માત્ર ફેફસાનું બોડીમાં સપોર્ટ મળે એવું નથી, આખા શરીરે એ વસ્તુને સાથ આપવો પડે. જ્યારે કોઈ બહારના કોઈ માણસનું અંગ આપણા શરીરમાં આવે છે ત્યારે એ લંગને બોડીમાં એડજસ્ટ થવા માટે બોડીનો પણ એટલો સાથ જોઈએ. મારો કહેવાનો મતલબ એ છે કે એવા સમય તમે આવો અને લાગતા વળગતા જે ટ્રીટમેન્ટ કરતા જે ડોક્ટર છે એમના માટે પણ મને એક મેસેજ આપવો છે કે તમે લંગ ટ્રાન્સપ્લાન્ટેશનના દર્દીઓને એવા સમયે મોકલો, એવા સમયે સમજાવો, વેલ ઇન એડવાન્સ, બિફોર દે ગેટ વર્સ, એવા સ્ટેજમાં, ઇરિવર્સિબલ સ્ટેજમાં આવી જાય કે જેમાં અમે પણ કંઈ ના કરી શકીએ. ટાઈમલી રેફરલ, અર્લી સ્ટેજમાં તમે એમને બતાવવામાં આવો તો આપણે જે આટલો ખર્ચો કરીને, જોખમ લઈને ઓપરેશન કરી છે આપણને બેસ્ટ રિઝલ્ટ મળે. બીજી એક વસ્તુ છે કે માત્ર સારું ઓપરેશન કરવાથી દર્દી આવી જાય, પૈસા ખર્ચ કરો એટલે સારા રિઝલ્ટ મળી જાય અને સારા થઈ જાય એવું નથી. સારામાં સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આ કોઈ નાનકડી કોઈ હર્નિયા, એપેન્ડિક્સ એવી સર્જરી નથી. એક ટ્રાન્સપ્લાન્ટ કરવાની વસ્તુ છે. કોઈ એક હોસ્પિટલમાંથી બહારનું અંગ આવે છે અને જે કુદરતે રચના કરી છે એનાથી વિરુદ્ધનું આપણે એક આખું કામ કરવા જઈ રહ્યા છે. જે અંગ આપણું નથી એ બીજાનું અંગ ફિટ કરીએ છીએ. ધેટ મીન્સ કે હવે આવનારા ભવિષ્યમાં એવી બધી વસ્તુઓની જરૂરત પડશે કે જ્યાં આપણને એક બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જરૂરત પડશે. સિમિલરલી મેં કહ્યું કે આ એક એટલી લાંબી 24 કલાકની પ્રોસેસ છે, કોઈ 1-2 માણસનું કામ જ નથી, આખી ટીમ હોવી જરૂરી છે. વેરી ગુડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, વેરી લાર્જ ટીમ, અને ટીમ પણ કેવી કે દર્દી એક નહીં, એક સાથે 5 ડોક્ટર ઉપર જેટલો વિશ્વાસ મારા ઉપર મૂકે એટલો ધીતલ સાહેબ પર મૂકે, એટલો ડોક્ટર ધીરેન શાહ ઉપર મૂકે, એવી આખી ટીમ હોય એક્સપર્ટની કે જે દરેકે દરેક ઇક્વલ એક્સપર્ટ છે. એવી ટીમ સાથે તમે ચોઇસ કરો. આ એની કડી છે જો તમારે બેસ્ટ લંગ ટ્રાન્સપ્લાન્ટના રિઝલ્ટ જોઈતા હોય તો. રાઈટ? યા ડેફિનેટલી. સો આપ ત્રણેય જોડાયા જીએસટીવીમાં અને દર્શકોને લંગ ટ્રાન્સપ્લાન્ટ વિશે માહિતગાર કરે એ બદલ આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. જી ધન્યવાદ. તો આ સાથે હાલ યસ ડોક્ટરમાં બસ આટલું જ. આપ જોતા રહો જીએસટીવી.